नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण 12 संस्कृत विषय की अंदर काव्य 9 किम वैद्येन प्रयोजनम आ काव्यना श्लोक नंबर 3 और 4 आज आप अभ्यास करीशू। अगाउना वीडियो लेक्चर की अंदर आप प्रथम अने बीजा श्लोकनो अभ्यास करी चूक्या छीए, जेनी अंदर आप जोयुं तुं के भोजन पछी छास पीवी जोईए, दिवसना अंते दूध पीवू जोईए, रात्रिना अंते एटले के वहली सवारे पाणी पीवू जोईए, तो पछी वैद के डॉक्टरनुं शुं प्रयोजन। बीजा श्लोकनी अंदर आप जोईएल के एकवार करेलू भोजन हमेशा आरोग्यने जाळवी राखे छे, बे वखत करेलू भोजन शक्तिमां वधारो करे छे, ત્રણ વાર કરેલું ભોજન હંમેશા રોગ કરનારું હોય છે અને 4 વાર કરેલું ભોજન તો મૃત્યુકારક જ હોય છે। હવે આપણે શ્લોક નંબર 3 અભ્યાસ કરીએ। હિતાહારા મિત આહારા અલ્પ આહારા ચ યે જનાઃ ન તાન વૈદ્ય ચિકિત્સંતિ આત્મનસ્તે ચિકિત્સકાઃ। સૌ પ્રથમ આપણે એક એક શબ્દનો અર્થ સમજીએ। હિત આહારાઃ અર્થાત હિતકારી ભોજનવાળા, મિત આહારાઃ અર્થાત માપસરના ભોજનવાળા, અને ત્રીજું છે અલ્પ આહારાઃ ચ, ચ એટલે અને, અને અલ્પ આહારાહ શબ્દનો અર્થ થાય છે થોડું ભોજન કરનારા। યે એટલે જે, જનાહ એટલે લોકો, ન તાન એટલે તેની, વૈદ્ય ચિકિત્સંતિ એટલે વૈદ ચિકિત્સા કરતો નથી અથવા વૈદ સારવાર કરતો નથી, આત્મનસ્તે એટલે તે પોતે જ પોતાના, ચિકિત્સકાહ એટલે ચિકિત્સક છે અથવા તો ડૉક્ટર છે અથવા વૈદ્ય છે, તે પોતે જ પોતાનો વૈદ્ય હોય છે। સમગ્ર શ્લોકનો આપણે અર્થ જોઈએ તો હિતકારી ભોજનવાળા, માપસરના ભોજનવાળા અને થોડું ભોજન કરનારા જે લોકો હોય છે વૈદ તેની ચિકિત્સા કરતો નથી, તેઓ પોતે જ પોતાના વૈદ્ય હોય છે। એટલે કે જે વ્યક્તિ પોતાના શરીર માટે કલ્યાણકારી ભોજન કરતા હોય, માપસરનું ભોજન કરતા હોય, એટલે કે ભાવે એટલે વધારે કરી લેવું એવું ન હોય, માપસરનું ભોજન કરતા હોય અને પ્રમાણમાં થોડું ભોજન કરતા હોય, તો એ વ્યક્તિ છે એ શરીરથી તંદુરસ્ત રહે છે, એટલે એ ક્યારેય બીમાર પડતો નથી, એટલે તેને વૈદ્ય પાસે ક્યારેય જવાની જરૂર પડતી નથી, એટલે વૈદ્ય તેની ક્યારેય ચિકિત્સા કરતો નથી। એટલે જે વ્યક્તિ હિતકારી, માપસર અને પ્રમાણમાં થોડું ભોજન કરે એવી વ્યક્તિ પોતે જ પોતાનો ચિકિત્સક છે। આમ હિતકારી ભોજનવાળા, માપસરના ભોજનવાળા અને થોડું ભોજન કરનારા લોકોની વૈદ્ય ચિકિત્સા કરતા નથી, તેઓ પોતે જ પોતાના વૈદ્ય હોય છે। શ્લોક નંબર 4 જોઈએ તો આહારમ પચતિ વહિનઃ દોષાન અન આહાર વર્જિતઃ ધાતુન ક્ષીણેશુ દોષેશુ જીવિતમ ધાતુ સંશયે। એક એક શબ્દનો અર્થ જોઈએ તો આહારમ એટલે આહારને અથવા તો ભોજનને, પચતિ એટલે પચાવે છે, વહિનઃ એટલે અગ્નિ। આપણે બધાને ખ્યાલ છે કે જ્યારે બહુ ભૂખ લાગે ત્યારે આપણે એવું કહીએ છીએ કે પેટમાં બળતરા થાય છે, તો આ જે જઠરની અંદર અગ્નિ ઉત્પન્ન થાય છે તે અગ્નિ
આહારને પચાવવાનું કામ કરે છે, એટલે આહારમ પચતી વહિનઃ, એટલે અગ્નિ આહારને પચાવે છે. અન આહારઃ એટલે અન આહારના, ભોજન વગરના જે દોષ છે, વર્જિતઃ એટલે દોષોને પણ પચાવે છે. એટલે અગ્નિ આહારને પચાવે છે અને અન આહાર અગ્નિ દોષને પચાવે છે. ધાતુન ક્ષીણેષુ, ધાતુન એટલે ધાતુઓને. આપણે સૌ જાણીએ છીએ કે મુખ્ય ત્રણ ધાતુ વાત, પિત્ત અને કફ. એટલે આયુર્વેદ શાસ્ત્રની અંદર વાત, પિત્ત અને કફ એ શરીરને ધારણ કરતા હોવાથી તેને ધાતુ તરીકે ઓળખવામાં આવે છે. તેમનું એટલે કે આ ધાતુઓનું પ્રમાણ સરખું રહે એ સ્વાસ્થ્યનું લક્ષણ છે, અને જો એનું પ્રમાણ વિષમ રહે તો એ અસ્વાસ્થ્યનું લક્ષણ છે. એટલે ધાતુન એટલે વાત, પિત્ત અને કફ. ક્ષીણેષુ એટલે નાશ કરે છે અથવા તો દોષોને દૂર કરે છે. દોષેષુ એટલે દોષોને, જીવિતમ અર્થાત જીવન, ધાતુ સંક્ષયે એટલે ધાતુઓનો નાશ થાય છે. એટલે ધાતુઓનો નાશ થતા અગ્નિ જીવનને વિકસિત કરે છે અથવા તો પરિપૂર્ણ કરે છે. સમગ્ર શ્લોકનો આપણે અનુવાદ જોઈએ તો અગ્નિ આહારને પચાવે છે, અન આહાર અગ્નિ દોષોને પચાવે છે. દોષોનો નાશ થતા અગ્નિ ધાતુઓને પચાવે છે, અને ધાતુઓનો નાશ થતા અગ્નિ જીવનને વિકસિત કરે છે અથવા તો જીવનને પરિપૂર્ણ કરે છે. ફરી એક વખત આપણે અનુવાદ સમજીએ તો અગ્નિ છે તે આહારને પચાવે છે, અન આહાર તે અગ્નિના દોષોને પચાવે છે, દોષોનો નાશ થતા અગ્નિ છે એ ધાતુઓને પચાવે છે, અને ધાતુઓનો નાશ થતા અગ્નિ જીવનને વિકસિત કરે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ત્રીજા અને ચોથા શ્લોકનો અનુવાદ સમજ્યા. તમે તમારી નોટબુકની અંદર આ બંને શ્લોકનો અનુવાદ લખી લેજો. પરીક્ષામાં તમને 4 માર્ક્સની અંદર શ્લોકનો અનુવાદ છે તે પૂછવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ અનુવાદ છે તે સમજાયો હશે. એના પછીના જે શ્લોક છે તે હું તમને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર કરાવીશ. થેન્ક યુ.